હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ કિચન ક્વીનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સેમ ટુ સેમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પંજાબી મસાલેદાર કાજુ પનીરનું શાક. સૌથી પહેલાં તો આપણે એક કઢાઈની અંદર તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે લાલ સૂકા મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ અને મરી છે જે આપણે ગરમ તેલમાં નાખીશું. તમાલપત્ર, લાલ મરચાં બધાને શેકાવા દેવાનું છે. આપણે શેકાઈ જાય એટલે આપણે તેમાં કટ કરેલી ડુંગળી નાખીશું. ડુંગળીને શેકાવા દઈશું. ડુંગળી લાઇટ પિંક કલરની થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. હવે આપણે તેમાં ફોલેલું લસણ એડ કરીશું. એને પણ શેકાવા દઈશું. લસણ અને ડુંગળી શેકાઈ જાય એટલે આપણે તેમાં ટામેટા એડ કરીશું. ટામેટાને પણ આપણે શેકાવા દઈશું. બધું સરખી રીતે શેકાઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. બધું સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ઠંડુ પડે ત્યાં સુધી આપણે પીચ બનાવી દઈશું. આમાં મેં મગજતરી નાખી અને કાજુ છે જે મેં એને અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા, જેને આપણે હવે ગાળી લઈશું. સરખી રીતે ગળાઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ લઈશું. તેની અંદર આપણે 1 ચમચી જેટલી ખસખસ એડ કરીશું. હાફ કપ જેટલું દૂધ લીધું છે. આની આપણે પેસ્ટ બનાવી દઈશું. રેડી થઈ ગઈ છે તો આપણે તેને બાઉલમાં કાઢી દઈશું.
આપણે જે ટામેટાને શેક્યું હતું એ હવે ઠંડુ થઈ ગયું છે, તો આપણે એને ક્રશ કરી દઈશું. એની પણ પેસ્ટ બનાવી દેવાની છે આપણે. પેસ્ટ બની ગઈ છે. થોડી વાર એને આપણે ઠંડુ થવા દઈશું. હવે આપણે કઢાઈની અંદર તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પનીરને તળી દઈશું. પનીરના મેં નાના નાના પીસ કરી દીધા છે. લાઇટ પિંક કલર જેવું પનીર થાય એટલે આપણે એને કાઢી દઈશું. હવે આપણે અંદર કાજુ લઈશું. કાજુને પણ તળી જ દેવાના છે. હવે આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે પેસ્ટ બનાવી હતી ટામેટા, ડુંગળી, લસણની, એને એડ કરી દઈશું. જ્યાં સુધી ગ્રેવીનો કલર અલગ ના થાય ત્યાં સુધી એને શેકાવા દેવાની છે. કલર ચેન્જ થવા માંડ્યો છે તો આપણે એમાં કેપ્સિકમ એડ કરી દઈશું અને શેકાવા દઈશું. હવે આપણે તેમાં કાજુ, મગજતરી અને ખસખસની જે પેસ્ટ બનાવી હતી તે એડ કરીશું.
ગ્રેવી શેકાઈ જાય એટલે આપણે એમાં હાફ કપ જેટલું પાણી એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. લાલ મરચું, ગરમ મસાલો, કિચન કિંગ મસાલો, અને મીઠું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું. હવે તેને બરાબર મિક્સ કરીશું. બધો જ મસાલો મિક્સ થઈ જાય એ રીતે આપણે એને હલાવીને મિક્સ કરી દેવાનું છે. સરસ મજાનો કલર પણ આવી ગયો છે. ગ્રેવીનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી ફ્રેશ મલાઈ નાખીશું. બરાબર તેને મિક્સ કરી દઈશું. જે આપણે મગજ હવે આપણે તેમાં કાજુ અને જે પનીર તળ્યું હતું એ નાખી દઈશું. તેલ છૂટું પડે ને ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે. હવે આપણે તેને 5 થી 7 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું મીડિયમ ફ્લેમ પર. 5 થી 7 મિનિટ જેટલું રાખીને ખોલીને આપણે ચેક કરી લઈએ. સરસ મજાનો કલર પંજાબી મસાલેદાર કાજુ પનીરનું શાક રેડી થઈ ગયું છે. ગાર્નિશિંગ માટે આપણે થોડા ધાણા એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી આ સબ્જી ટ્રાય કરજો. સેમ ટુ સેમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનશે.